Good morning, students. Welcome to the subject of business organization and management. We are in our fourth unit, that is emerging opportunities in Indian business. Right? We have been dealing this unit with almost four sections, that is manufacturing, services, what are emerging opportunities, and the fourth part, that is what we are dealing right now, is all about the, as you can see it is service sector. Then comes up the short notes related to that is in the fourth section, related to different opportunities available in the Indian business. We have already dealt with technological innovations, skill development, and Make in India movement in the previous session. Right? Today we'll be starting with social responsibility and ethics, and likewise we'll be moving forward. Right? Now coming back to the work, that is social responsibility and ethics. Then what is social responsibility? એટલે સામાજિક જવાબદારીઓ. Right? So social responsibility denotes differentiating right from wrong and doing the right things. It means being a good corporate inhabitant, and social responsibility is management's obligation to make choices and take actions that contributes to the well-being and the interest of the society as well as the ઓર્ગેનાઇઝેશન. તો સોશિયલ રિસ્પોન્સિબિલિટી એટલે સામાજિક જવાબદારીઓ જે કોઈ પણ બિઝનેસ છે, કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે એ બજાવતું હોય એને સોશિયલ રિસ્પોન્સિબિલિટી કહેવાય. રાઈટ? કોઈ પણ બિઝનેસ છે એ પોતાની સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે એ કેવી રીતે બજાવી શકે છે? દેન હી કેન મેક ધ choices of actions which helps the well-being of the society also, and it is profitable to the organization also. એટલે વેલબિંગ, સોસાયટીનું વેલબિંગ પણ એમાં હોય. દેટ મીન્સ સોસાયટીનું હિત પણ જળવાઈ રહેતું હોય, એટ ધ સેમ ટાઈમ ઓર્ગેનાઇઝેશનને પણ કોઈ પ્રકારનું નુકસાન થતું ન હોય. જ્યારે આ રીતે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન પોતાની ફરજ બજાવતું હોય સોસાયટી તરફની, સમાજ તરફની, તો એને સોશિયલ રિસ્પોન્સિબિલિટી કહેવાય. રાઈટ? અગેન સોશિયલ રિસ્પોન્સિબિલિટી કેન બી એક્સપ્લેન્ડ એઝ ધ ઓબ્લિગેશન ઓફ ધ ફર્મ ટુ યુઝ ઇટ્સ રિસોર્સિસ ઇન વેઝ ટુ બેનિફિટ ધ સોસાયટી થ્રુ કમિટમેન્ટ, પાર્ટિસિપેશન as a member of the society, taking into account the society at a large and improving the welfare of the society at large, independent of ડિરેક્ટ ગેઇન્સ ઓફ ધ કંપની. દેટ મીન્સ કોઈ પણ કંપની જ્યારે પોતાનું ડિરેક્ટ ગેઇન નથી જોતી, પોતાનું ખાલી પ્રોફિટ મોટિવ એટલે કે નફાકારીનું મોટિવ જ ધ્યાનમાં નથી રાખતી, એ જ હેતુને ધ્યાનમાં નથી રાખતી, પણ બધા જ રિસોર્સિસનો એવી રીતે ઉપયોગ કરે છે કે જેના દ્વારા સોસાયટીને બેનિફિટ થાય. રાઈટ? અને મેમ્બર્સ ઓફ સોસાયટીઝ આર બિંગ say benefited by the actions. તો આવી બધી એક્શન્સ, આવી બધી જે પ્રવૃત્તિ છે એને સોશિયલ રિસ્પોન્સિબિલિટી કહી શકાય. રાઈટ? અને એનું ઓવરઓલ હેતુ શું છે? તો કે એવી બધી એક્શન્સ, એવા બધા કાર્યો કરવા કે જેના દ્વારા સોસાયટી એટ અ લાર્જ એટલે સોસાયટીને, સમાજને પ્રોત્સાહન મળે, સમાજને બેનિફિટ મળે, એના હેતુસર થાય. એટ ધ સેમ ટાઈમ ઓર્ગેનાઇઝેશન છે એનું પ્રોફિટ મોટિવ છે, એ નફાકારી છે, એ સેકન્ડરી રહે. રાઈટ? વેન એની યુનિટ ઇઝ ડુઈંગ ધીસ, ઇટ ઇઝ સેડ ટુ બી સોશિયલ રિસ્પોન્સિબિલિટી. રાઈટ? સો એની યુનિટ as is a part of society and with joining the society's component earns the profit. That means કોઈ પણ બિઝનેસ છે એ સમાજનો એક ભાગ છે, અને એ જ્યારે પ્રોફિટ અર્ન કરે છે ત્યારે જુદા જુદા કોમ્પોનન્ટ્સ, જુદા જુદા એલિમેન્ટ્સ સમાજના એની સાથે જોડાયેલા હોય છે. ડ્યુ ટુ ધ રિલેશન્સ અમોંગ ધ ડિફરન્ટ કોમ્પોનન્ટ ઓફ ધ સોસાયટી, ઇટ ઇઝ વોટ ઇટ ઇઝ એઝ ધ બિઝનેસ. અને જે બિઝનેસ, જે પણ વ્યાપારી ડેવલપ કરી શક્યો છે અથવા કરી શક્યા છે, તો એ જસ્ટ બિકોઝ કે આ બધા જ કોમ્પોનન્ટ્સ, આ બધા જ એલિમેન્ટ, આ બધા જ ઘટકો છે એ સાથે રહી અને બિઝનેસને નફો દેવામાં સફળ છે અથવા તો નફો દેવા માટે જોડાયેલા છે. Thus it is to contribute to the human progress without the intention of profit. That means જ્યારે કોઈ પણ બિઝનેસ હાઉસ છે કે કોર્પોરેટ છે એ ફક્ત અને ફક્ત પ્રોફિટના ઇન્ટેન્શનથી કાંઈ કન્ટ્રીબ્યુટ નથી કરતો, પણ હ્યુમન પ્રોગ્રેસ થાય, માનવીય અભિગમ ધરાવી અને કાંઈ પણ એક્શન લે છે પોતાના બિઝનેસ થકી સમાજ તરફ, ત્યારે એને સોશિયલ રિસ્પોન્સિબિલિટી કહેવાય છે. કન્ટ્રીબ્યુટ ટુ ધ હ્યુમન વેલનેસ, freedom and social development, that means social responsibility. Right? So when he does this, it is said to be the
social responsibility taken up by the corporate houses, right? This is what is known as the social responsibility, અથવા એને આપણે સાદા શબ્દોમાં આપણે એને સામાજિક જવાબદારીઓ પણ કહેતા હોય છે. સો ઇન સિમ્પલ વર્ડ્સ, ઇફ વી કેન મેક ક્લિયર ધ સોશિયલ રિસ્પોન્સિબિલિટી મીન્સ ટુ કન્ટ્રીબ્યુટ ટુ હ્યુમન પ્રોગ્રેસ, એઝ આઈ સેડ, કે આપણે હ્યુમન પ્રોગ્રેસ તરફ ધ્યાન દઈએ, અથવા તો એવું બિહેવિયર હોય કે જેમાં મેક્સિમાઇઝેશન ઓફ પ્રોફિટ છે એ ઓછું હોય, પણ બેનિફિટ ઓફ ધ પીપલ, શેર હોલ્ડર્સ, વી વિલ સી ડિફરન્ટ સે ધ કોમ્પોનન્ટ ઓફ ધ સોસાયટી, કે જેને ધ્યાનમાં રાખી અને પછી બધી એક્શન બિઝનેસની લેવાતી હોય, તો એ બધી જ વસ્તુઓને આપણે સોશિયલ રિસ્પોન્સિબિલિટીમાં આવરી શકીએ છીએ, રાઈટ? સો ધીસ ઇઝ વોટ ધ ઇન્ટ્રોડક્શન ઓફ social responsibility is. Now the next part comes up is features. જો હવે આને સોશિયલ રિસ્પોન્સિબિલિટી કહેવાતી હોય તો એના ફીચર્સ કયા, એના કેરેક્ટરિસ્ટિક્સ કયા? then first see everything is given from page number 47 and onwards in your text, so try to see it. I have been repeating it continuously, કે જે વસ્તુઓ હું અહીંયા કરાવું છું, કે જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેટલા એસ્પેક્ટ્સ તમારા સેશન્સમાં લેવામાં આવે છે એટલા જ એસ્પેક્ટને તમારી ટેક્સ્ટ બુક સાથે જોડો. બીજા બધા એસ્પેક્ટ્સને લાંબુ તમારે ડિટેલમાં જવાની જરૂર નથી. ઓકે, સો હિયર કમિંગ અપ ટુ ધ નેક્સ્ટ, ઇટ ઇઝ ફીચર્સ. તો ફીચર્સ મીન્સ વોટ? એની લાક્ષણિકતાઓ શું છે? તો કે ઇટ ઇઝ પાર્ટ ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી દેટ ધ મેનેજર કેરીઝ આઉટ ઇઝ મેનેજરિયલ ડ્યુટીઝ એન્ડ એફિશિયન્ટલી યુઝિસ ધ રિસોર્સિસ એન્ડ ફુલફિલ્સ ધ ઓબ્જેક્ટિવ ઇઝ ધ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. એની પહેલી લાક્ષણિકતા તો કે મેનેજર એવા બધી જ મેનેજરિયલ ડ્યુટીઝ કરે છે, બધા જ યુઝ ઓફ રિસોર્સિસ એ રીતે કરે છે કે જેના દ્વારા એનું ઓબ્જેક્ટિવ શું છે, એનો હેતુ શું છે, તો કે સામાજિક જવાબદારીઓ નિભાવવી, રાઈટ? દેટ ઇઝ ધ ફર્સ્ટ ફીચર. Next is, it is not sufficient that management utilizes the labor resources to provide employment. Not only that, but cultivate human approach. એટલે એક માનવીય અભિગમ રાખી અને પછી એમ્પ્લોયમેન્ટની તક ઊભી કરે છે, ઇન્ડસ્ટ્રીયલ રિલેશન્સ છે એ મેન્ટેન કરે છે, સોશિયલ સેફટી અને પ્રોટેક્શન કેવી રીતે રાખી શકાય એને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. તો એ સોશિયલ રિસ્પોન્સિબિલિટીનું એક ફીચર છે. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ધ યુનિટ યુટિલાઇઝીસ નેચરલ એન્વાયરમેન્ટલ રિસોર્સિસ. દેટ મીન્સ જે પણ એન્વાયરમેન્ટના રિસોર્સિસ છે એનો ઉપયોગ કરે છે. ઇટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ યુનિટ ટુ સી દેટ નો હાર્મ ઇઝ ડન ટુ ધી એન્વાયરમેન્ટ, નો વેસ્ટેજ ઇઝ થ્રોન ટુ ધી એન્વાયરમેન્ટ, ઇન એની ઓફ ધ ways the environment is not getting adversely affected. આ જોવાનું કામ છે એ રિસ્પોન્સિબિલિટીનો એક ભાગ છે, સોશિયલ રિસ્પોન્સિબિલિટીનો એક ભાગ છે. આઈ રિપીટ, મેનેજરિયલ ડ્યુટીઝ પરફોર્મ કરે છે, એફિશિયન્ટલી રિસોર્સિસનો ઉપયોગ કરે છે. કોના માટે? તો કે એની એક સામાજિક ફરજ બજાવવા માટે. એનું ઓબ્જેક્ટિવ ત્યારે સામાજિક ફરજ બજાવવી હોય છે. બીજું ફીચર શું છે? યુઝ ઓફ લેબર એન્ડ પ્રોવાઇડિંગ એમ્પ્લોયમેન્ટ. પણ કઈ રીતે? તો કે હ્યુમન એપ્રોચથી ધ્યાનમાં રાખીને, એટલે માનવીય અભિગમને ધ્યાનમાં રાખીને બધા જ કાર્યો થાય છે. થર્ડ વન ઇઝ, કોઈ પણ સંજોગોમાં નેચરલ રિસોર્સિસને એક્સપ્લોઇટ ન કરવા, એનું શોષણ ન કરવું. એટ ધ સેમ ટાઈમ એ બરાબર જસ્ટિફાઈડ રીતે વપરાય છે, કોઈ હાર્મ છે એ ક્રિએટ નથી થતું એન્વાયરમેન્ટને, એનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે, રાઈટ? સો દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ધ that is what is said to be the third characteristic. Coming up to the fourth one, customers, shareholders, suppliers, debtors, creditors. જે વ્યક્તિઓ, જે ઓર્ગેનાઇઝેશન એક બિઝનેસ સાથે જોડાયેલી છે એ બધાની તરફની એની એક રિસ્પોન્સિબિલિટી છે. એ બધા જ સાથે ગુડ રિલેશન્સ, ક્વોલિટી, કોન્સ્ટન્ટ સપ્લાય, મની સપ્લાય વગેરે વગેરે વસ્તુઓનું ધ્યાન રાખી અને આ બધા જ પાર્ટીઝને બેનિફિટ થાય એવી રીતનું કાર્ય કરવું, એ પણ એક ભાગ છે, એ પણ એક ફીચર છે સોશિયલ રિસ્પોન્સિબિલિટીનો. ફિફ્થ એન્ડ ધ લાસ્ટ ફીચર ઇઝ, ઇટ ઇઝ ધ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ યુનિટ ટુ મેન્ટેન એન્ડ ડેવલપ સોશિયલ વેલ્યુઝ એન્ડ કલ્ચરલ હેરિટેજ. દેટ મીન્સ સોશિયલ વેલ્યુઝ એટલે સામાજિક જે પણ વેલ્યુઝ છે એને જાળવી રાખવી, એને મેન્ટેન કરવી, એને ડિસ્ટર્બ ન થવા દેવી, એ એક હેતુ હોય છે. એટ ધ સેમ ટાઈમ કલ્ચરલ હેરિટેજ એટલે જે પણ સાંસ્કૃતિક આપણું જે પણ વારસો છે એને જાળવી રાખવું, એને નુકસાન ન થાય એની કોઈ પણ એક્ટિવિટીઝથી, અથવા તો એ બધી જ એક્ટિવિટીઝ એવી હોવી કે જેના દ્વારા કલ્ચરલ હેરિટેજને સાચવી શકાય. તો એ વસ્તુ છે એ પણ ફીચર છે, એ સોશિયલ રિસ્પોન્સિબિલિટીનો એક ભાગ છે, અથવા તો એનું એક ફીચર છે, right? So here the features are clear. There are as many as 5 features as we have studied. Next we are moving towards the classification of social responsibility. Means social responsibility perform કરતી વખતે કેટલાય લોકોને
કેટલાય કોમ્પોનન્ટ્સ છે, કેટલાય લોકો છે એનું એમાં કન્ટ્રીબ્યુશન છે, રાઈટ. કોઈ પણ બિઝનેસ એની મેળે, આપણે આગળ જોયું છે કે કોઈ પણ બિઝનેસ એની મેળે આગળ વધતો નથી. ઇન્સ્ટેડ એમાં કેટલાય લોકોનું પોતાનું કન્ટ્રીબ્યુશન હોય છે, પોતાનો ભાગ હોય છે, પોતાનો એક રોલ પ્લે હોય છે, અને પછી જ કોઈ પણ બિઝનેસ છે એ આગળ વધી શકે છે. તો આ બધા જે લોકો અથવા કોમ્પોનન્ટ અથવા જે પણ વ્યક્તિઓ, પાર્ટીઝ જોડાયેલી છે, એ બધી જ પાર્ટીઝની તરફની એક જવાબદારી બિઝનેસની થઈ જાય છે, અને દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ધ ક્લાસિફિકેશન. યુ કેન સી ધોઝ ક્લાસિફિકેશન હિયર ઓલ્સો ઓન ધ સ્ક્રીન. Social responsibility of the business towards shareholders, towards employees, towards customers, towards government, local community, environment અને જનરલ પબ્લિક. આ બધા તરફ એક સામાજિક જવાબદારી છે, અને જ્યારે કોઈ પણ બિઝનેસ એ જવાબદારી નિભાવે છે, નોટ જસ્ટ કીપિંગ ઇન માઇન્ડ ધ પ્રોફિટ મેક્સિમાઇઝેશન, દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ performing the social responsibility. રાઈટ. સો વી આર ગોઈંગ ટુ ચેક આઉટ ઇચ વન ઓફ ધ પાર્ટીઝ. આપણે જે પાર્ટીઝ, જે કમ્પોનન્ટ, જે લોકો આ બિઝનેસ સાથે જોડાયેલા છે, એને આપણે એ તરફની કઈ જવાબદારી છે એક બિઝનેસની, દેટ ઇઝ વોટ વી આર ટ્રાઇંગ ટુ સી. નાઉ ફર્સ્ટ ઓફ ઓલ, ઇફ વી મૂવ ટુવર્ડ્સ ધ કસ્ટમર્સ, તો ટુવર્ડ્સ ધ કસ્ટમર્સ કઈ પ્રકારની જવાબદારી છે? તો હી હેઝ ટુ મેન્ટેન હાઈ ક્વોલિટી, રિઝનેબલ પ્રાઇસ એન્ડ ડ્યુરેબિલિટી ઓફ ધ ગુડ્સ and after sales services also, so that the needs of the customers are satisfied. That is the first responsibility. Next, towards the human resource, એટલે જે પણ લોકો એમ્પ્લોઈઝ જે જોડાયેલા છે એની સાથે they have to have the human approach, and whatever the problems are there of the employees, that are to be solved. In no case they are to be exploited. So that is what is the social responsibility towards the human resource. Next comes up કઈ જવાબદારી છે? Towards shareholders. Then there are two types of responsibilities towards the shareholders. First is the investment made by the shareholder is ultimately returned to them. જે પણ ઇન્વેસ્ટમેન્ટ શેરહોલ્ડર્સ કે જે પણ રોકાણ કંપનીમાં શેરહોલ્ડર કરે છે એમને પાછું મળવું જોઈએ. અને બીજું, ડિવિડન્ડ ઓર પ્રોફિટ શુડ બી passed on to them every year, so that ઇન્વેસ્ટમેન્ટ જે કરે છે એના ઉપર એમને પોતાનો નફો મળી રહે. તો એ પણ, અને પોતાની સુધી જ સીમિત ન રાખતા, ઓનર ડઝ નોટ કીપ ઇટ ટુ હિમસેલ્ફ, ઇન્સ્ટેડ હી પાસીસ ઓન ટુ ધ શેરહોલ્ડર્સ. દેટ શુડ બી વન ઓફ ધ રિસ્પોન્સિબિલિટી. Then comes up is responsibility towards government. તો ગવર્મેન્ટ્સ તરફ કઈ ટાઈપની રિસ્પોન્સિબિલિટી છે કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય, બિઝનેસમેન હોય, કંપનીઝ હોય, દે હેવ ટુ પે ધ ટેક્સીસ ઓન અ પ્રોપર બેઝિસ, અને દે હેવ ટુ સ્ટ્રેન્થન ધ હેન્ડ્સ ઓફ ધ ગવર્મેન્ટ. દેટ મીન્સ ગવર્મેન્ટને સક્ષમ બનાવવાની છે વિથ ધીસ, કે એ લોકો સતત રીતે ટેક્સીસ પે કરે, રેગ્યુલરલી ટેક્સ પે કરે, અને ઈમાનદારીથી ટેક્સ પે કરે. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે દેટ ઇઝ ધ રેવન્યુઝ દેટ ઇઝ જનરેટેડ બાય ધ ગવર્મેન્ટ. અને ગવર્મેન્ટ પછી જે પણ પ્રવૃત્તિ કરે છે એની પાછળ એમની પાસે આ બેકઅપ હોવું, ફિનાન્સ બેકઅપ હોવું ખૂબ જરૂરી છે. તો દેટ કેન ઓનલી બી ક્રિએટેડ વિથ ધ હેલ્પ ઓફ પ્રોપર એન્ડ લોયલ ટેક્સીસ, રાઈટ. દેન કમ્સ અપ ઇઝ રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ્સ સિટીઝન. નાગરિક તરફની, સિટીઝન તરફની કઈ ટાઈપની રિસ્પોન્સિબિલિટી છે? તો ઇટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ manager to see that the health related problems do not arise, right, for the citizens. Whatever the product they are producing, whatever the સર્વિસીસ દે આર પ્રોવાઇડિંગ, એટ ધ એન્ડ એ પ્રોડક્ટ સર્વિસીસ દ્વારા તો સિટીઝન્સને નુકસાન ન થવું જોઈએ. પણ સપોઝ કોઈ ઇન્ડસ્ટ્રી ચાલે છે, કોઈ સર્વિસ સેક્ટર ચાલે છે, તો એ કોઈ પણ એ પ્રકારનું વેસ્ટેજ કરીને કે કોઈ પણ એ પ્રકારની પ્રવૃત્તિ કરીને એ લોકો સોસાયટીને નુકસાન ન થાય, સિટીઝનને નુકસાન ન થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ટુવર્ડ્સ સોસાયટી. સમાજમાં કઈ રીતે કન્ટ્રીબ્યુશન કરી શકે છે? તો દે શુડ મેક એફર્ટ્સ ટુ ફોર ધી એન્હાન્સમેન્ટ ઓફ ધ સોસાયટી. સોસાયટી, સમાજ કેવી રીતે આગળ આવી શકે એના ઉપર ધ્યાન દેવું જરૂરી છે, રાઈટ. ઇટ શુડ મેક એફર્ટ્સ ફોર ધ ક્વોલિટેટિવ વેલનેસ. દેટ મીન્સ ખરેખર ક્વોલિટી વાઇઝ જે સોસાયટીને લાભ થવો જોઈએ એ જરૂરી છે. ઇટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ યુનિટ ટુ મેન્ટેન પીસ એન્ડ હાર્મની, રાઈટ. અને કલ્ચરલ વેલ્યુઝ છે એ બધી જાળવી રાખવી સમાજની, એ પણ એક જવાબદારી છે કોની? બિઝનેસની, રાઈટ. દેન કમ્સ અપ ઇઝ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ્સ ફાઉન્ડર્સ. ફાઉન્ડર્સ એટલે જેને આ કંપની કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન એસ્ટાબ્લિશ કર્યું હોય, તો એ લોકો તરફ પણ પ્રોપર રેમ્યુનરેશન છે, શેર ઓફ પ્રોફિટ છે, એ બરાબર આપી અને પ્રોપર યુટિલાઇઝેશન ઓફ મની એન્ડ કેપેસિટી થવું જોઈએ, સો દેટ ઇવન દે આર બેનિફિટેડ અને એક ફાઉન્ડર તરફની જવાબદારી પણ પરિપૂર્ણ થાય.
Next comes up is responsibility towards debtors and traders, right? So debtors અને traders માટે પણ એની જવાબદારી છે કે બેન્કર્સ પાસેથી કે ડિબેન્ચર હોલ્ડર્સ ઓર ડેટર્સ પાસેથી જે પણ આપણે ફંડ લઈએ છીએ તો બિઝનેસ ફંડ લઈએ છીએ તો એ યુનિટની રિસ્પોન્સિબિલિટી છે કે ટાઈમલી પેમેન્ટ એ લોકોને પાછું જવું જોઈએ, સો દેટ money with its interest is provided to them, so that the rotation of the money or the supply of the money is not hampered anywhere in the economy. તો એ પણ એક જવાબદારી છે. નેક્સ્ટ કન્સેપ્ટ ઇઝ સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ ટુવર્ડ્સ એન્વાયરમેન્ટ તરફની, પર્યાવરણ તરફની ખાસ જવાબદારી છે કે દે શુડ ટેક કેર કે નેચરલ રિસોર્સિસ વાપરીએ છીએ લાઇક એર, વોટર, ફોરેસ્ટ, માઇન્સ, મિનરલ્સ, લેન્ડ એટસેટ્રા, એને પ્રોટેક્ટ કરી રાખવી, કોઈ પણ રીતે એને નુકસાન ન થાય એ જોવું. તો ઇટ હેઝ ટુ એન્શ્યોર દેટ ધ એર, વોટર એન્ડ લેન્ડ આર મેડ પોલ્યુશન ફ્રી એન્ડ દે આર પ્રોટેક્ટેડ ફ્રોમ એની કાઇન્ડ ઓફ ડિસ્ટર્બન્સીસ. નેક્સ્ટ એન્ડ ધ લાસ્ટ વન કમ્સ અપ ઇઝ ટુવર્ડ્સ ધ નેશન તરફની, દેશ તરફની જવાબદારી એ રીતે છે કે દે હેવ ટુ અબાઇડ બાય ધ લોઝ, maintain the peace and harmony, and should utilize the production capacity to the full, increase the production capacity, national income વધે એના પર ધ્યાન દેવું જોઈએ, પર કેપિટા ઇન્કમ વધે એના પર પણ ધ્યાન દેવું જોઈએ. દેટ મીન્સ અબાઇડ બાય રૂલ લોઝ એટલે જે પણ નિયમો છે, કાયદાઓ છે એને ધ્યાનમાં રાખીને જ કાર્યો થવા જોઈએ એ વસ્તુનું ધ્યાનમાં રાખવાનું છે. પ્લસ કોઈ પણ કાર્ય એવું ન હોવું જોઈએ કે જેનાથી પીસ અને હાર્મની આખા કન્ટ્રીની ડિસ્ટર્બ થાય છે. જે પણ પ્રોડક્શન કેપેસિટી છે એનો મેક્સિમમ ઉપયોગ થાય છે, પ્રોડક્ટિવિટી, ઉત્પાદન ક્ષમતા વધારવી, નેશનલ ઇન્કમ વધે એના પર ધ્યાન દેવું, અને પર કેપિટા માથાદીઠ આવક વધે એના પર પણ સતત ધ્યાન દેવું જોઈએ, અને બધી જ એક્ટિવિટીઝ એ પ્રકારની હોવી જોઈએ. સો ધીસ ઇઝ હાઉ ધ unit can take care of the different responsibilities towards the different parties, right? Next comes up is importance or need of social responsibility. આપણે જોઈ લીધું સોશિયલ રિસ્પોન્સિબિલિટી શું છે, એના ફીચર્સ શું છે, કઈ પાર્ટી તરફ અથવા તો કઈ એવા સમાજના એવા લોકો અથવા સમાજના એવા તબક્કાઓ છે કે જેના તરફની એક બિઝનેસની પોતાની જવાબદારી છે એ પણ જોયું. નાઉ વી આર ગોઈંગ ટુ સી ઇમ્પોર્ટન્સ કે શું કામ, વોટ ઇઝ ધ નીડ ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. એ હોય તો શું ફાયદાઓ થઈ શકે છે. તો નંબર 1, હેલ્પ્સ ટુ ઇન્ક્રીઝ ધ એમ્પ્લોયમેન્ટ. બહુ સમજી શકાય એ વસ્તુ છે. એમ્પ્લોયમેન્ટ, પ્રોડક્શન, પર કેપિટા ઇન્કમ, નો નીડ ટુ એક્સપ્લેન. ઇટ કેન મેન્ટેન પ્રોડક્શન પ્રોસેસ એન્ડ પ્રિવેન્ટ પોલ્યુશન. પ્રોડક્શન પ્રોસેસ છે એનું ધ્યાન રાખી શકે છે. એટ ધ સેમ ટાઈમ પ્રિવેન્ટ એટલે અટકાવવું, પોલ્યુશન કે પ્રદૂષણ છે એને પણ અટકાવવાના કામ કરી શકે છે. જાયન્ટ કંપનીઝ કેન ટેક ધ સોશિયલ લાઈફ ટુ ન્યૂ હાઇટ્સ, રાઇટ. જે મોટી કંપની છે એ સોશિયલ લાઈફની ને ન્યૂ હાઇટ ઉપર, સામાજિક જે આખી જીવતર છે એને નવી હાઇટ્સ ઉપર લઈ શકે છે. લાઇક ટેકિંગ ધ એક્ટિવિટીઝ ઓફ ક્વોલિટી લાઈફ, ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ, ઇકોનોમિક ડેવલપમેન્ટ. તો આ બધું જ જો જાયન્ટ બિઝનેસ કોર્પોરેટ હાઉસીસ હાથમાં લે અથવા કરે તો એની ઇફેક્ટ છે એ બધા જ આખા સમાજ ઉપર આવી શકે છે, અને એની સારી ઇમ્પેક્ટ આવી શકે છે. જે સોશિયલ લાઈફ છે, સામાજિક જે જીવતર છે એને એનું સ્ટાન્ડર્ડ છે એને પણ વધારી શકાય છે, રાઈટ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ સેડ ટુ બી with the social responsibility or the importance of human element in the management can be recognized. That means management ની અંદર, સંચાલનની અંદર હ્યુમન એલિમેન્ટ જે છે, માનવીય અભિગમ છે, માણસો સાથે ડીલ કરીએ છીએ એ ખાસ એને રેકગ્નાઇઝ કરી શકાય છે, એની ઓળખ ઊભી કરી શકાય છે બાય પ્રોવાઇડિંગ ધેમ વિથ પ્રોપર વેજીસ. માનવીય અભિગમ રાખવો ટુવર્ડ્સ ધ એમ્પ્લોઈઝ, રિસ્પેક્ટેબલ બિહેવિયર હોવું જોઈએ, કન્વિનિયન્ટ સિસ્ટમ હોવી જોઈએ કે જ્યાં કોઈ માણસ કે એમ્પ્લોઈઝ છે એ કેવું તો કે દેટ શુડ he should not be exploited. એ નથી થતું જો સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફોલો થાય તો, રાઈટ. એન્ડ ધ સ્ટેપ્સ આર ટેકન દેટ ધી એમ્પ્લોઈઝ આર ગિવન ધ પ્રેસ્ટીજ, સોશિયલ પ્રેસ્ટીજ ઇન ધ યુનિટ. એટલે એનું એક પોતાની ઓળખ ઊભી થાય, એને પોતાનું એક માન સન્માન જળવાઈ રહે, એ પણ થઈ શકે છે વિથ ધ હેલ્પ ઓફ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફોલોડ બાય ધ બિઝનેસ. Next concept is with social responsibility, higher scales of quality, lower cost can be maintained. That means આપણે જે પણ પ્રોડક્ટ છે એની હાઈ ક્વોલિટી રાખી શકીએ છીએ અને બલ્કમાં પ્રોડ્યુસ કરીએ, બરાબર પ્રોડક્શન કેપેસિટીનો ઉપયોગ કરીએ તો લોઅર કોસ્ટ પણ મેન્ટેન થઈ શકે છે, રાઈટ. ચીટિંગ, એડલ્ટરેશન એવી બધી વસ્તુઓથી બચી શકાય છે. દેટ મીન્સ છેતરપિંડી કરવી, એડલ્ટરેશન એટલે ભેળસેળ કરવું, એ બધી જ વસ્તુઓથી આપણે એને અટકાવી શકીએ છીએ, રાઈટ. So these things can be done. Again, shareholders નો ઇન્ટરેસ્ટ છે એ પણ મેન્ટેન થઈ શકે છે with the help of the
સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ એ આપણે આગળ જોઈ ચૂક્યા છે. અગેન દેર કેન બી નો પોલ્યુશન, રાઇટ. ધ એન્વાયરમેન્ટ કેન બી પ્રોટેક્ટેડ બાય મેકિંગ ધ પોલ્યુશન ફ્રી એન્વાયરમેન્ટ, રાઇટ. મેકિંગ ધ જસ્ટિફાઈડ યુઝ એટલે ન્યાયપૂર્વક બધા જ રિસોર્સિસનો ઉપયોગ કરીએ છીએ. રિસોર્સિસ એટલે કુદરતી સ્ત્રોત. ઇટ મે બી સે મિનરલ્સ, એર, વોટર, લેન્ડ, સી રિસોર્સિસ જે પણ વાપરીએ છીએ એને આપણે જસ્ટિફાઈડ રીતે વાપરી શકીએ છીએ. તો આ સાથે સાથે એવા ઇમ્પોર્ટન્સ છે, એવી નીડ છે કે જે સૂચવે છે કે દર સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ આર ફોલોડ. તો આ બધી જ જે પણ પોઈન્ટ્સ છે એને ફૂલફિલ કરી શકાય છે, એને પરિપૂર્ણ કરી શકાય છે. સો હિયર we are actually coming to the end of say social responsibility, right. એડવાન્ટેજીસ પૂછાય, ઇમ્પોર્ટન્સ પૂછાય કે નીડ પૂછાય તો આપણે હમણાં જે આપણે 7 પોઈન્ટ્સ કર્યા એને દર્શાવી શકીએ છીએ. Now here we are going to the next important short note that is known as franchising. બરાબર, ફ્રેન્ચાઇઝિંગ નામની શોર્ટ નોટ ઉપર જઈ રહ્યા છે કે જે તમે શબ્દ ક્યાંક સાંભળેલો જ હશે. તો વોટ ઇઝ ફ્રેન્ચાઇઝિંગ? ધ કન્સેપ્ટ ઓફ ફ્રેન્ચાઇઝી ઓર ફ્રેન્ચાઇઝિંગ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ માર્કેટિંગ. આ માર્કેટિંગ બજારનો કન્સેપ્ટ છે, માર્કેટિંગ બજાર ડેવલપમેન્ટનો કન્સેપ્ટ છે. અ વેરી સ્ટ્રોંગ બ્રાન્ડ ઇન એની કન્ટ્રી by utilizing its population wants to spread in other countries or region to get the market opportunities. Franchising is the successful concept of modern marketing expansion. That means modern માર્કેટને એક્સપાન્ડ કરવી છે અથવા મોડર્ન એરાની અંદર માર્કેટને વધારવી છે તો ફ્રેન્ચાઇઝિંગ નામનો કન્સેપ્ટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એમાં શું થાય છે તો કે એક સ્ટ્રોંગ બ્રાન્ડ જે એક કન્ટ્રીની હોય, બરાબર, ઇટ હેઝ ઓલરેડી ડેવલપ્ડ ઇન ઇટ્સ ઓન કન્ટ્રી, પોતાની પોપ્યુલેશનનો લાભ એને લીધો છે. નાવ વોટ ઇટ વોન્ટ્સ ટુ ડુ, એને બીજી કન્ટ્રીમાં પણ જે બીજી કન્ટ્રીની પોપ્યુલેશન કે જે પણ લોકો છે એને આ પ્રોડક્ટ ઇન્ટ્રોડ્યુસ કરીને એ પ્રોડક્ટને એ કન્ટ્રીમાં પોપ્યુલર કરીને ઇટ વોન્ટ્સ ટુ ગેટ ધ એડવાન્ટેજ ઓફ ધ માર્કેટ ઓપોર્ચ્યુનિટીઝ. એને એ દ્વારા એક આખી જે તક ઊભી થાય છે માર્કેટ ડેવલપ કરવાની, એ તકનો લાભ લેવો છે ત્યારે ફ્રેન્ચાઇઝિંગ જેવો સિસ્ટમનો ઉપયોગ થાય છે. સો ફ્રેન્ચાઇઝિંગ ઇઝ વોટ? ફ્રેન્ચાઇઝિંગ અ સિસ્ટમ. વોટ ટાઈપ ઓફ સિસ્ટમ? યુઝિંગ અ બ્રાન્ડ નેમ. બરાબર, કોઈ પણ બ્રાન્ડ નેમ છે, કોઈ પણ કંપનીની પોતાની બ્રાન્ડ છે, એનો ઉપયોગ કરીને ઇટ વોન્ટ્સ ટુ ગેટ ધ ઓપોર્ચ્યુનિટીઝ ઇન અધર કન્ટ્રીઝ ઓલ્સો. તો એને અને એ બ્રાન્ડ નેમ થકી ઇટ વોન્ટ્સ ટુ ગેટ ઇઝી એન્ટ્રી ઇન ટુ ધી ફોરેન માર્કેટ બાય કેપ્ચરિંગ ધ લોકલ માર્કેટ ઇન ધ intense competition by taking the advantage of its brand name and specialities so that more sales can be achieved. That means પોતાની બ્રાન્ડ એક પોતાના ઓન કન્ટ્રીમાં પોપ્યુલર છે જ, એ બ્રાન્ડનો ઉપયોગ કરીને બીજી કન્ટ્રીમાં બીજી કન્ટ્રીની પોપ્યુલેશનમાં એ બ્રાન્ડને લઈ જવી, કેરી કરવી, એ ત્યાં એસ્ટાબ્લિશ કરવીને એના દ્વારા માર્કેટને એક્સપાન્ડ કરીને જે તક ઊભી થાય છે એનો લાભ લેવો એ ફ્રેન્ચાઇઝિંગનો મોટિવ છે, રાઈટ. સો લોકલ બ્રાન્ડમાં એ બ્રાન્ડને લોકલ માર્કેટમાં બ્રાન્ડ નેમ કેવી રીતે પોતાનું વધારવું અથવા તો પોતાનું નામ એસ્ટાબ્લિશ કરવું, બ્રાન્ડ એસ્ટાબ્લિશ કરવી એ ફ્રેન્ચાઇઝિંગનો મૂળભૂત હેતુ હોય છે, રાઈટ. સો સક્સેસફુલ કંપનીઝ ફોર ઇટ્સ સ્ટ્રોંગ બ્રાન્ડ નેમ સાઇન્સ એન્ડ એગ્રીમેન્ટ. તો કંપની શું કરે તો કે પોતાની જે કંપની છે સ્ટ્રોંગ બ્રાન્ડ નેમથી એગ્રીમેન્ટ સાઇન કરે છે વિથ ફ્રેન્ચાઇઝીઝ, જુદી જુદી બ્રાન્ચીસ ઊભી કરીને. ઇટ ઇન્ક્લુડ્સ બ્રાન્ડ, સ્કિલ એન્ડ પેટન્ટ્સ ઓર ઇટ્સ ઇન્ટરનલ સ્પેશિયાલિટીઝ. એક કોન્ટ્રાક્ટ સાઇન થાય 5 to 30 yearsનો, રાઇટ, બિટવીન ધ ફ્રેન્ચાઇઝર અને ફ્રેન્ચાઇઝી. ફ્રેન્ચાઇઝર એટલે જે વ્યક્તિ પોતાનું બ્રાન્ડ વાપરવા આપે છે ફ્રેન્ચાઇઝીને, રાઈટ, અને એ રીતે એ પોતાનું બ્રાન્ડ વાપરવા પણ આપે છે અને લોકલ માર્કેટમાં એ બ્રાન્ડ વાપરવાથી જે પણ ફાયદો થાય છે એને પોતાને પણ બેનિફિટ મળે છે. So here franchisor gets 3 important matters. એટલે સપોઝ ઇફ આઈ એમ હોલ્ડિંગ અ બ્રાન્ચ ઇન ઓર આઈ એમ હોલ્ડિંગ અ બ્રાન્ડ ઇન વન કન્ટ્રી, બરાબર, તો હું ફ્રેન્ચાઇઝર થઈ, હવે મારે એ બ્રાન્ડને સપોઝ બીજી કન્ટ્રીમાં લઈ જવી છે તો મને 3 ઇમ્પોર્ટન્ટ મેટર્સનું ધ્યાન રાખવાનું છે ફ્રોમ ધ ફ્રેન્ચાઇઝી. હું બીજા કોઈને મારું બ્રાન્ડ નેમ વાપરવા આપું છું બીજી કન્ટ્રીમાં તો એ કોણ કહેવાય? ફ્રેન્ચાઇઝી કહેવાય. અને હું મારું બ્રાન્ડ નેમ વાપરવા આપું છું તો એ હું ફ્રેન્ચાઇઝર કહેવાય, રાઈટ. તો હું જ્યારે એ વસ્તુ આપું છું ત્યારે વોટ
things I have to take care of. Number 1, royalty for using the trademark or brand name. મને રોયલ્ટી મળવી જોઈએ જે પણ મારું ટ્રેડમાર્ક કે મારું બ્રાન્ડ નેમ જે બીજી કોઈ ફ્રેન્ચાઇઝી કંપની વાપરે છે એનામાંથી અથવા એના એ સાઇટથી, રાઈટ. વેલ્યુ ફોર ટ્રેનિંગ એન્ડ એડવાઇઝરી સર્વિસીસ, દેટ મીન્સ હું જે પણ એડવાઇઝરી સર્વિસીસ ટ્રેનિંગ એ ફ્રેન્ચાઇઝીને આપું છું તો એનું મને સામે વેલ્યુ મળવી જોઈએ. નેક્સ્ટ, પર્સન્ટેજ રિટર્ન્સ ફ્રોમ સેલ્સ. નેચરલી મેઇન મોટિવ તો એ જ છે કે જે પણ ફ્રેન્ચાઇઝી છે એ મારું બ્રાન્ડ નેમ વાપરે છે અથવા મારા પેટન્ટને ટ્રેડમાર્ક વાપરે છે તો એનો મને એ જે સેલ્સ કરે એના દ્વારા તો એ બ્રાન્ડની સેલ્સનો મને ભાગ મળવો જોઈએ. પર્સન્ટેજ રિટર્ન્સ ફ્રોમ સેલ્સ ઓફ ધ બ્રાન્ડ બાય ધ ફ્રેન્ચાઇઝી શુડ બી પાસ્ડ ઓન ટુ મી. દેટ મીન્સ 3 ઇમ્પોર્ટન્ટ મેટર્સ છે એ વસ્તુનું ધ્યાન ફ્રેન્ચાઇઝરે રાખવાનું છે કે રોયલ્ટી મળવી જોઈએ, વેલ્યુ ઓફ ટ્રેનિંગ એન્ડ સર્વિસીસ મળવી જોઈએ અને પર્સન્ટેજ રિટર્ન્સ ઓફ સેલ્સ, રાઈટ. જે પણ સેલ્સ થાય છે બ્રાન્ડનું જે બીજી કન્ટ્રીમાં એનું ફાયદો મળવો જોઈએ, એનું રિટર્ન છે એ મળવું જોઈએ, રાઈટ. સો બાય કમ્બાઇનિંગ ધ fees for the above 3, it is considered as managing fees, right. The franchisor company appoints the franchisee. એટલે આ રીતે આ ત્રણેય વસ્તુનું ધ્યાન રાખીને ફ્રેન્ચાઇઝર કંપની છે કોને અપોઇન્ટ કરે છે? ફ્રેન્ચાઇઝીને અપોઇન્ટ કરે છે. હુ કેન અપોઇન્ટ ફ્રેન્ચાઇઝી ટુ મેની પ્લેસીસ ઇન અ ગિવન કન્ટ્રી. સપોઝ એક જ ફ્રેન્ચાઇઝી આપવી જરૂર નથી, એક કન્ટ્રીમાં ઘણી બધી ફ્રેન્ચાઇઝીસ આપી શકાય, રાઈટ. સમટાઇમ્સ ઇટ મે હેપન દેટ અ ફ્રેન્ચાઇઝી ઇઝ અપોઇન્ટેડ ફોર અ પર્ટિક્યુલર જ્યોગ્રાફિકલ રિજન. બરાબર, કોઈ એક પર્ટિક્યુલર રિજન માટે, સપોઝ નોર્થ રિજન માટે મેં એક ફ્રેન્ચાઇઝી આપેલી છે, વેસ્ટ ઇસ્ટ રિજન માટે મેં બીજા 2ને આપેલી છે, સાઉથ માટે ચોથા વ્યક્તિને આપેલી છે, તો એવી કંપનીને ફ્રેન્ચાઇઝી આપવી શક્ય છે. સો વોટ હેપન્સ ઇઝ, વોટ યુ આર ટ્રાઇંગ ટુ ડુ હિયર ઇઝ દેટ વિથ ધ હેલ્પ ઓફ યોર બ્રાન્ડ નેમ, એસ્ટાબ્લિશ બ્રાન્ડ નેમ ઇન યોર ઓન કન્ટ્રી, યુ આર ટ્રાઇંગ ટુ ટેક ધી એડવાન્ટેજ ઇન ધી અધર કન્ટ્રી બાય પ્રોવાઇડિંગ ધ તમે પોતે નથી જઈ શકવાના તો તમે શું કરો છો? તો તમારું જે બ્રાન્ડ નેમ છે, તમારું ટ્રેડમાર્ક કે તમારું જે પેટન્ટ છે એને તમે બીજાને વાપરવા આપો છો. એ જે બીજાને તમે વાપરવા આપો છો અંડર ધ કોન્ટ્રાક્ટ સાઇન્ડ વિથ ધ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ, તો એને ફ્રેન્ચાઇઝી કહેવાય. અને એ ફ્રેન્ચાઇઝી દ્વારા જે પણ સેલ્સનો ભાગ ઊભો થાય છે એમાં અમુક પર્સન્ટેજ તમને તમારા બ્રાન્ડ નેમ વાપરવા માટે દીધું છે અથવા બ્રાન્ડ નેમનું સેલ્સ થાય છે એટલે એના માટે મળવું જોઈએ, રાઈટ. સો ધીસ ઇઝ હાઉ વી આર એસ્ટાબ્લિશિંગ we are expanding the market by providing the opportunities in the local market of a country, right. હવે 3 પ્રકારની ફ્રેન્ચાઇઝીસ હોઈ શકે. એઝ યુ કેન સી, ટાઈપ ઓફ ફ્રેન્ચાઇઝીસ કેન બી 3. એક કેવી છે? એક્સક્લુઝિવ છે. બીજી કેવી છે? નોન એક્સક્લુઝિવ છે. અને ત્રીજી કેવી છે? સોલ એન્ડ એક્સક્લુઝિવ ફ્રેન્ચાઇઝી. એક્સક્લુઝિવ ફ્રેન્ચાઇઝી એટલે પ્યોરલી અંડર ધીસ ધ ફ્રેન્ચાઇઝી ગેટ સ્પેસિફિક એરિયા, સ્પેશિયલ રાઇટ્સ ફોર સેલ સિસ્ટમ એટસેટ્રા. કોઈક એક એરિયા માટે જ એક્સક્લુઝિવલી ફ્રેન્ચાઇઝી આપેલી હોય, એક્સક્લુઝિવ રાઇટ્સ આપેલા છે, પછી બીજી કોઈ વસ્તુ માટે, બીજા કોઈ જગ્યા માટે એ વસ્તુ ન આપેલી હોય તો દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ધ એક્સક્લુઝિવ ફ્રેન્ચાઇઝી. પછી નોન એક્સક્લુઝિવ છે. નોન એક્સક્લુઝિવ એટલે કેવું? તો કે ધીસ ફ્રેન્ચાઇઝી ઇઝ ઓર્ડિનરી વન. ધીસ ફેસિલિટી ઇઝ મેડ અવેલેબલ એટ ધ સેમ ટાઈમ ટુ સો મેની પીપલ, રાઈટ. કેટલા બધા પીપલને, એટલા બધા લોકોને આ ફ્રેન્ચાઇઝી ઓલ ઓવર ધ કન્ટ્રી આપેલી હોય. એન્ડ સમટાઇમ્સ ઇવન ધ ઇન્ટરનલ કોમ્પિટિશન ટેક્સ પ્લેસ. કોઈ પણ ઇટેબલ બ્રાન્ડ છે, કોઈ પણ સે ફૂડ આઇટમની બ્રાન્ડ છે તો એની એક ફ્રેન્ચાઇઝી આપી હોય એવું ન બને. કદાચ એક જ સિટીમાં 5 જણાને ફ્રેન્ચાઇઝી આપેલી હોય તો એ કેવું છે? નોન એક્સક્લુઝિવ ઇન નેચર છે, બરાબર. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ સોલ એન્ડ એક્સક્લુઝિવ ફ્રેન્ચાઇઝી. સોલ એટલે એક્સક્લુઝિવલી એક જ વ્યક્તિ એ મોનોપોલિસ્ટિક રીતે એક જ વ્યક્તિ એ ફ્રેન્ચાઇઝી એન્જોય કરતી હોય તો ફ્રેન્ચાઇઝર ગિવ્સ ફ્રેન્ચાઇઝી ટુ વન એન્ડ ઓનલી વન પર્સન ટીલ ધ ફ્રેન્ચાઇઝ કોન્ટ્રાક્ટ ઇઝ ઇન ધ ફોર્સ. દેટ મીન્સ એક જ વ્યક્તિને, આખા દેશમાં એક જ વ્યક્તિને સપોઝ ફ્રેન્ચાઇઝી આપેલી છે તો એ એક્સક્લુઝિવ અને સોલ કહેવાય, રાઈટ. નોબડી એલ્સ ઇઝ ગિવન ધ રાઇટ્સ ટુ યુઝ ધ બ્રાન્ડ નેમ. સો લાઈક ધ બેસ્ટ એક્ઝામ્પલ ઇઝ આઈપીએલ. તો આઈપીએલની પોતાની એક આઈપીએલ વખતે તમે જોયું છે કે બધાની પોતાની ટીમ હોય છે. તો આ કેવું કહેવાય? તો કે એક્સક્લુઝિવ એન્ડ સોલ ફ્રેન્ચાઇઝી કહેવાય કે જેની અંદર બીજા કોઈને એનો એ તકનો લાભ મળતો નથી, રાઈટ. એન્ડ ફ્રેન્ચાઇઝી છે કે ફ્રેન્ચાઇઝિંગ છે એ કોન્ટ્રાક્ટ બેઝડ છે. દેટ મીન્સ
a contract is signed between the franchisor and franchisee, right? So franchisee makes the investment, and through contract he will get their skills, brand and rights for the business from the franchisor. In return, franchisor શું કરે છે? Gets high monetary value and profit share, and sometimes if the franchisee fails in getting the expected business, then the franchisor cancels the contract, and as a result franchisee has to incur the loss. આવું બની શકે કે કારણ કે કોન્ટ્રાક્ટ બેઝડ છે, રાઈટ, કે જો બધી જ વસ્તુ ઇન્વેસ્ટમેન્ટ છે એ ફ્રેન્ચાઇઝી માટે કરતો હોય, બરાબર, પણ તો ઇન રિટર્ન ફ્રેન્ચાઇઝીએ શું કરવાનું છે? તો કે મોનિટરી રિટર્ન્સ આપવાના છે. ઇફ હી ફેલ્સ, રાઈટ, તો કોન્ટ્રાક્ટ પીરિયડની અંદર જે પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સમાં ઇફ હી ફેલ્સ ટુ ફૂલફિલ ધેમ, તો શું થાય છે? તો કોન્ટ્રાક્ટ કેન્સલ થઈ જાય ઓટોમેટિકલી, અને ફ્રેન્ચાઇઝીએ બધો જ લોસ ઇન્કર કરવો પડતો હોય છે. Right? Generally, franchises are seen in chain of restaurants, hotels, motels, beauty salon, healthcare, malls, mini market, even the eatables, as I told you, Subways, sandwiches છે, મેકડોનાલ્ડ્સ છે. તો આ બધી શું છે? આ બધી આપણી કંપની નથી, આ ફ્રેન્ચાઇઝી લીધેલી કંપની છે, રાઈટ. So for foreign trade expansion, Indian companies have found that franchisee option has been proved very significant, right? Even the small enterprises have become successful through this franchising kind of trade, જેની અંદર તમે કોઈ પણ કંપનીની ફ્રેન્ચાઇઝી લઈ અને તમે તમારું પ્રોફિટ અર્ન કરી શકો છો, અને યુ કેન ગ્રો ઇકોનોમિકલી સાઉન્ડ. સો ધીસ has happened in the country like India, and it has proved to be very successful, બરાબર. Then we are going today with the next point, that is outsourcing. Again આ તમે ક્યાંક સાંભળેલો શબ્દ હશે. તો what is outsourcing? તો business units or industrial houses which used to do the task themselves are now being done by the outsider professional units, which is called outsourcing. પહેલાં કેવું હતું કે એક વ્યક્તિ જે વસ્તુ બનાવતી હોય ને એ તમામ કમ્પોનન્ટ્સ છે એ પોતે જ તૈયાર કરતું હોય. હવે બિકોઝ ઓફ સો મેની કન્સ્ટ્રેન્ટ્સ એવું થાય છે કે પોતાની યુનિટ માટે જે પણ વસ્તુઓ બનતી હોય એના અમુક કમ્પોનન્ટ બહારથી લઈ આવવામાં આવતા હોય. દેટ મીન્સ બીજા કોઈ તૈયાર કરતા હોય એ લોકો માટે, પ્રોફેશનલ યુનિટ્સ તૈયાર કરતી હોય, અને એ તમે પ્રોડક્ટ તમે લઈ આવો છો, તો એને આઉટસોર્સિંગ કહેવાય. Domestic and overseas big professional units or industrial houses do outsourcing through internet, obtain the benefit or division of labor or specialization directly or indirectly to place their units in a very sound position. Through outsourcing, they get the task done like communication, accounting, advertising, couriering, information, dispatch, translation, data storing, etc. That means આ બધી જ, સપોઝ એક કંપની છે અને પોતાનું અકાઉન્ટ્સ છે એ કોઈક ફર્મને આપેલું, ફર્મને સોંપેલું છે, સીએની ફર્મને સોંપેલું, તો બધું અકાઉન્ટ્સ છે એ સીએની ફર્મ મેન્ટેન કરતી હોય ઇન્સ્ટેડ ઓફ ધ યુનિટ ઇટ સેલ્ફ. તો એ શું થયું? આઉટસોર્સિંગ થયું. સપોઝ તમારા પ્રોડક્ટ માટે તમારે એડવર્ટાઇઝિંગ કરવું છે, તો તમે પોતે એફર્ટ્સ નથી લેતા, પણ તમે એડવર્ટાઇઝિંગ એજન્સીને સોંપો છો, તો અગેન દેટ ઇઝ આઉટસોર્સિંગ, રાઈટ. ઇન્ફોર્મેશન કે ડેટા સ્ટોરિંગ છે, તો એના માટે તમે તમારું રિસોર્સિસનો ઉપયોગ નથી કરતા, ઇન્સ્ટેડ તમે એ બીજા પાસે કરાવો છો, તો દેટ ઇઝ સેડ ટુ બી outsourcing. So outsourcing is a kind of blessing for developed countries where there are high parameters for human resources and standard of living, and due to that high wages can be provided. For big companies it is essential that their costs should go down in order to survive in the competition, which is possible through outsourcing. હવે તમે પોતે બનાવતા હો તો કદાચ તમને મોંઘું પડે, પણ તમે એ જ કામ બહાર કોઈ એક્સપર્ટ વ્યક્તિ પાસે કરાવી લ્યો છો, તો ઘણી વખતે સસ્તું પડતું હોય, રિઝનેબલ પડતું હોય, તો ઇટ હેલ્પ્સ ટુ હેવ ધ લોઅર કોસ્ટ. એટલે આવું આઉટસોર્સિંગનો જે કન્સેપ્ટ છે એ બેઝિકલી ડેવલપ કન્ટ્રીઝ માટે ઇટ્સ અ બૂન, અને ડેવલપિંગ કન્ટ્રીઝ માટે એ રીતે આશીર્વાદ સ્વરૂપ છે, કારણ કે ત્યાં તમને એ દ્વારા તમે જોબ ઓપોર્ચ્યુનિટીઝ ઊભી કરી શકો છો. જે વ્યક્તિ જેમાં સ્કિલફુલ છે એમાં તમે એને કામ સોંપીને એની પાસેથી કામ લ્યો છો, ત્યારે કામ પણ સારી ક્વોલિટીનું આવે છે. એટ ધ સેમ ટાઈમ they get to earn also, right? So as the multinational companies of developed countries get the work done in a developing country by contract, so automatically what happens is infrastructural administration cost gets reduced, their investment becomes less, freedom from strict laws can be there, and on the other hand જે પણ developing countries છે એને આ ઓપોર્ચ્યુનિટી લેવાનો, આ તક લેવાનો ફાયદો મળે છે. So the outsourcing proves to be beneficial to both. developed countries ને પોતાનું કામ છે એ સોંપીને એ કામ રિડ્યુસ કરી શકાય છે, અને અંડર ડેવલપ કે ડેવલપિંગ કન્ટ્રીઝને એ કામ મળે છે, એટલે એ લોકોને જોબ ઓપોર્ચ્યુનિટીઝ ઊભી થાય છે. એટ ધ સેમ ટાઈમ તમે એને
કામ આપીને તમે ઇકોનોમીને વધારે સક્ષમ બનાવી શકો છો. સો both the parties are getting the benefit of outsourcing. So if the company insists on outsourcing company for maintaining specific quality standard, expert knowledge, special knowledge, technology in the contract itself, then the best outcomes are possible. એટલે જે આઉટસોર્સ કરતી હોય એ કંપની અને આઉટસોર્સિંગની સર્વિસીસ આપે છે એ કંપની વચ્ચે કોન્ટ્રાક્ટ સાઇન થાય છે, સ્પેસિફિક ક્વોલિટી સ્ટાન્ડર્ડ, એક્સપર્ટ નોલેજ વગેરે વગેરેના નિયમો ઘડાય છે, અને પછી બે જો ફર્મ હોય એ પોતે એગ્રી થતી હોય તો દેટ કેન બી ડન, રાઈટ. સો ધીસ ઇઝ વોટ ઇઝ આઉટસોર્સિંગ ઓલ અબાઉટ. નાવ સર્વિસીસ અવેલેબલ અંડર આઉટસોર્સિંગ. કેટલી બધી પ્રકારની સર્વિસીસ અવેલેબલ છે આઉટસોર્સિંગની, જેમ કે ફિનાન્શિયલ સર્વિસીસ છે, એડવર્ટાઇઝિંગ છે, કુરિયર સર્વિસ છે, આફ્ટર સેલ સર્વિસીસ છે. એ આ બધી કેવી ટાઈપના સર્વિસીસ છે જે કોઈ કંપની પોતે નથી કરતી પણ કોઈ કંપનીને સોંપેલું છે ને એ લોકો આના વતી આ કામ કરે છે. સો દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી આઉટસોર્સિંગ, રાઈટ. ક્લીનલીનેસ એન્ડ કેન્ટીન સર્વિસીસ, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ સર્વિસીસ, હેલ્થ રિલેટેડ સર્વિસીસ છે, સે પબ્લિક ઇન્ટરેસ્ટ એન્ડ સોશિયલ સર્વિસીસ છે, રિસર્ચ છે. તો આ બધું ઘણી વખત કોઈ કંપની પોતે ન કરતાં બીજી ફર્મ્સને કામ સોંપે છે અને એના દ્વારા તૈયાર થયેલું કામ પોતે પોતાના મેઇન એક્શન માટે વાપરે છે. તો ધીસ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી આઉટસોર્સિંગ, રાઈટ. સો આઉટસોર્સિંગ ઇઝ ધ સિક્સ્થ એન્ડ ધ લાસ્ટ short note that we are going to deal under this part number 5. When we meet next, it will be the last short note of your syllabus, right, and that is going to be e-commerce, that will be taking up in the session. Once this e-commerce is done, your syllabus from my side is over. That means all the 4 units we have dealt, right. So if you have any queries, any questions, you can come up. You all know which way to come to the faculties and approach them, right. So there should not be any problems. Anyways, when we meet next, it will be the last short note of the syllabus that we'll be dealing. It is said to be e-commerce, right. Till we meet next, it's a goodbye from my side. Thank you. Take care.